तो रसवाड़ी एकलव्य तीरंदाजी ना कोच द्वारा भाजपना धारासभ्य जशु भील अने विशाल जयसवाल ने मार मारवामां आव्यो हतो। तेमज एकलव्य तीरंदाजी कोच गुस्सा में जसु भील ने मारी नाखवानी धमकी पण आपी हती, जेने लईने जसु भीले नसवाड़ी पुलिस स्टेशन में फरियाद नोंधावी छे। પ્રતાપપુર જિલ્લાના સંખેડા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય વિજેતા થયા બાદ વિશ્વેન્દ્ર પરિષદને ભાજપ દ્વારા સત્કાર સમારંભનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો। ત્યારબાદ જે કાર્યક્રમ પત્યા બાદ ભાજપના દિગ્ગજ નેતા જસુ ભીલ અને ઘટાસર સરપંચના પતિ તેમજ વિશાલ જયસ્વાલ આ ત્રણે જણા રેસ્ટ હાઉસમાં હતા અને દિનેશ તીરંદાજીઓ એકલવ્ય એકેડમીના કોચ છે અને રમતગમત અધિકારી છે તેઓ સાથે ચાર જેટલા લોકો સફેદ ગાડી ફોર વ્હીલર લઈને રેસ્ટ હાઉસ પહોંચ્યા હતા અને જસુ ભીલ અને ત્રણેય જણાને માર માર્યો હતો। સાથે સાથે જે ભાજપના દિગ્ગજ નેતા જસુ ભીલ છે તેને જાનથી મારી નાખવાની ધમકી પણ એકલવ્ય તીરંદાજી કોચે આપી હતી, જેને લઈને સમગ્ર મામલો નસવાડી પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો અને નસવાડી પોલીસ સ્ટેશનમાં એકલવ્ય તીરંદાજી કોચ અને તેના ચાર સાથીદારો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે। દિનેશ ભીલ જે છે તેઓ રમતગમત અધિકારી છે અને તેઓ ગાડીની અંદર ધારિયા અને તીર કામટા લઈને પણ પહોંચ્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે। વિધાનસભાની ચૂંટણી પત્યા બાદ ભાજપની અંદર આંદોલનની લડાઈ વધી રહી છે અને સંખેડા વિધાનસભામાં જે ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે કે એકલવ્ય તીરંદાજી કોચે જસુ ભીલને મારા વિસ્તારમાં કેમ પ્રચાર કરવા ગયો હતો તેમ કહીને માર માર્યો છે। હાલ જે ત્રણ પાંચ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવ્યો છે, જેમાં એકલવ્ય તીરંદાજી કોચનું નામ ફરિયાદમાં છે। તેઓ રમતગમત અધિકારી છે અને હાલ આ ફરિયાદથી ચકચાર મચી જવા પામી છે। રફીક દણીવાલા, જીએસટીવી, છોટા।